સૌથી પહેલા વાત કરીશું ગુજરાત સહિત દેશના શહેર શહેર ફેલાઈ રહેલી કોરોનાની લહેર વિશે. ગુજરાતમાં નવા વેરિયન્ટના નવા કેસ સામે આવી ચૂક્યા છે, તે બાદ ચિંતાનું મોજું ચોક્કસ છે અને તમામ લોકોએ એલર્ટ થવાની જરૂરિયાત છે. બીજા મુદ્દાની વાત કરીશું, સીએમ અને રાજ્યપાલની ઉડાનને બ્રેક ન લાગે તે માટે તંત્રએ કરેલી વ્યવસ્થા વિશે. ટીવી નાઇનના અહેવાલ બાદ એક્શનમાં આવેલા તંત્રની પણ આજે વાત કરવાની છે. ત્રીજા મુદ્દામાં વાત કરીશું, પ્રતિબંધ હોવા છતાં ધૂમ વેચાઈ રહેલી ચાઇનીઝ દોરી વિશે અને ખેડામાંથી ઝડપાયેલા ચાઇનીઝ દોરીના જંગી જથ્થાની પણ વાત ચોક્કસ કરવી પડશે. ચોથા મુદ્દાની વાત કરીશું, જેમાં વાત હશે દીપડાની દહેશત વિશે કે જે રાજકોટના લોકોને અરીસર કરાવી રહ્યું છે ઉજાગરા. વિદ્યાના ધામમાં વિહરી રહેલા દીપડાને પકડવા તંત્રએ શું પ્લાન બનાવ્યો છે તેની પણ વાત થશે આજે સુપર સિક્સમાં. પાંચમા મુદ્દાની વાત કરીશું અને જોઈશું ગીરની શાન ગણાતી રાજમાતાને અપાયેલા સર્વોચ્ચ સન્માનની. ત્રણ ત્રણ વિશ્વ વિક્રમ જેના નામે બોલે છે તેની યાદ હવે હંમેશ માટે રહેશે આપણા સ્મરણોમાં. અને અંતે વાત કરીશું રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ વિશે. ગુજરાતમાં કઈ કઈ વસ્તુ રામ મંદિરમાં શોભાયમાન થવાની છે તે પણ આજે નિહાળવાના છીએ.